નમસ્કાર. TYBA સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 19 સમાજલક્ષી મનોવિજ્ઞાન. તેમાં આપણે બીજું જે ક્રિયાતંત્રનું જે છે સૂચન તેના વિશેની ચર્ચા કરી રહ્યા છીએ. સામાજિક આંતરક્રિયામાં જે ક્રિયાતંત્રના સૂચન ક્રિયા છે તેના વિશેની આપણે લોકો સમજૂતી મેળવી રહ્યા હતા અને તેમાં મેં તમને લોકોને સૂચનનો અર્થ, સૂચન ક્રિયા પર અસર કરતી પરિસ્થિતિઓ, આ બે મુદ્દાઓ છે તે સમજાવી દીધા હતા. તો આજના આ વિડીયોમાં આપણે લોકો સૂચનના જે પ્રકાર છે તેના વિશેની સમજૂતી મેળવીશું. તો સૂચનના પ્રકાર કેટલા છે અને કયા કયા છે તેના વિશેની આપણે લોકો આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો જુદા જુદા વિદ્વાનોએ જે સૂચનો છે તેનું વર્ગીકરણ વિભિન્ન પાયા ઉપર કરેલું છે. એ બધા વર્ગીકરણોને લક્ષમાં રાખી અને સૂચનના પ્રકારો આ પ્રમાણે પાડવામાં આવેલા છે. તો સૂચનના પ્રકાર કયા છે? તો 8 પ્રકારો તમારી સામે અહીંયા મૂકવામાં આવેલા છે જે સૂચનના પ્રકાર તરીકે આપણે ઓળખાવી શકીએ. તો એમાં પ્રત્યક્ષ સૂચન, પરોક્ષ સૂચન, હકારાત્મક સૂચન, નકારાત્મક સૂચન, વિચારજન્ય ક્રિયા સૂચન, પ્રતિષ્ઠા સૂચન, સમૂહ સૂચન અને સ્વસૂચન, આટલા પ્રકારો છે તે સૂચનના પાડવામાં આવ્યા છે. તો હવે એક એક સૂચનના પ્રકાર છે તેની સમજૂતી આપણે લોકો મેળવશું. તો સૌથી પહેલાં પ્રત્યક્ષ સૂચન. તો કોઈ પણ વિધાન પ્રાથમિક રીતના વિચારવાની ક્રિયાને અટકાવે ત્યારે તેને પ્રત્યક્ષ સૂચન કહેવામાં આવે છે. દાખલા તરીકે સૂઈ જા, બહાર ન જા, કરકસર માટે અમુક સાબુ જ વાપરો, આ બધા સૂચનો છે તે પ્રત્યક્ષ રીતે વિચારવાની ક્રિયાને અટકાવે છે. સંમોહન ક્રિયામાં પ્રત્યક્ષ સૂચનો હોય છે. એટલે પ્રત્યક્ષ સૂચન એટલે કેવા કે સૂઈ જા, તો એમાં આપણે કંઈ વિચારતા નથી ને તરત જ સૂઈ જઈએ છીએ. બહાર ન જા, કરકસર કર, આવા જે બધા શબ્દો છે, વાક્યો છે, તે બધા પ્રત્યક્ષ સૂચનના ઉદાહરણ છે તેમ આપણે લોકો કહી શકીએ. એટલે પ્રત્યક્ષ સૂચન છે તેમાં પ્રાથમિક રીતના જ વિચારવાની ક્રિયા છે તે અટકી જતી હોય છે. બીજું આવે છે પરોક્ષ સૂચન. તો જે સૂચન પરોક્ષ રીતના રજૂ થાય અને તે એક માનસિક ક્રિયાને બીજી માનસિક ક્રિયાથી છૂટી પાડે ત્યારે તેવા સૂચનને પરોક્ષ સૂચન તરીકે ઓળખવામાં આવે છે. માતા બાળકને કહે સૂઈ જા, તે પ્રત્યક્ષ સૂચન છે, પરંતુ તેના બદલે એમ કહે હવે સૂવાનો સમય થઈ ગયો છે, તો તે પરોક્ષ સૂચન તરીકે ઓળખવામાં આવે છે. એટલે એમ કે આપણે એમ કહી શકીએ કે એક એવું સૂચન છે પરોક્ષ રીતના રજૂ થાય છે અને તે માનસિક ક્રિયાને બીજી માનસિક ક્રિયાથી છૂટી પાડે છે. એટલે આમાં મેં તમને ઉદાહરણ દીધું કે માતા બાળકને કહે સૂઈ જા, પણ તેના બદલે જો એમ કહે કે હવે સૂવાનો સમય થઈ ગયો છે, સૂઈ જા, તો તેવું સૂચન છે તે પરોક્ષ સૂચન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આવે છે હકારાત્મક સૂચન. તો હકારાત્મક સૂચન એટલે કેવું સૂચન કે જે સૂચન અમુક વર્તન તુરત જ કરવા સૂચવે તેવા સૂચનને હકારાત્મક સૂચન કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે એમ કહી શકીએ અત્યારે જ આમ કરો, તો એમ કહેવામાં આવે તો તેને હકારાત્મક સૂચન તરીકે ઓળખવામાં આવે છે. જેનું અમલ આપણે તાત્કાલિક કરી નાખીએ તો તેવા પ્રકારના સૂચનને, જે સૂચન આપણને મળે ને આપણે એમ તરત જ વર્તન કરી નાખીએ તો તેને હકારાત્મક સૂચન તરીકે ઓળખવામાં આવે છે. પછી આવે છે નકારાત્મક સૂચન. તો અમુક વર્તન ન કરવા, અમુક વિચાર છોડી દેવાનું સૂચવતા સૂચનને નકારાત્મક સૂચન કહેવામાં આવે છે. પ્રત્યક્ષ અને પરોક્ષ સૂચનો હકારાત્મક અને નકારાત્મક હોઈ શકે છે. કે અમુક પ્રકારનું વર્તન કરવા આપણને અથવા તો અમુક પ્રકારનું વર્તન છોડી દેવાનું જ્યારે સૂચવવામાં આવે ત્યારે તેવા પ્રકારના સૂચનને નકારાત્મક સૂચન તરીકે ઓળખવામાં આવે છે. જે સૂચનનો આપણે અમલ કરતા જ નથી, નેગેટિવ સજેશન જ્યારે આપણે અનુભવીએ છીએ, નકારાત્મકતા જેમાં આપણને લાગે છે કે આ વસ્તુ આપણાથી થઈ જ નહીં શકે, કરવી જ નથી, ત્યારે તેવા પ્રકારના સૂચનને નકારાત્મક સૂચન તરીકે ઓળખવામાં
આવે છે. પછી આવે છે વિચારજન્ય સૂચન. તો વિચારજન્ય સૂચન છે એ આ પ્રકારનું સૂચન છે તે ટેવ, પૂર્વ અનુભવ અને સરખામણી ઉપર આધારિત છે. તે કોઈ ભૌતિક તત્વના સ્વરૂપમાંથી આવતું હોય છે અથવા અગાઉ કરેલી પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતું હોય છે. ટૂંકમાં આપણે એમ કહીએ કે આ સૂચન છે તે ઇન્દ્રિયજન્ય નિરીક્ષણમાંથી ઉદ્ભવે છે. વર્તમાનપત્રોમાં બાળ વિભાગમાં ભૂલામણીના જે દાખલા આવે છે તે આ પ્રકારના સૂચનનું દ્રષ્ટાંત પૂરું પાડે છે. દંડો આવતો જોઈને બેટ્સમેનને ફટકો મારવાનું સૂચન કરે છે. એ જ રીતે રસ્તે ચાલ્યા જતા હોઈએ અને રસ્તામાં કેળાની છાલ જોઈને આપણે દૂર ખસી જઈએ તો તેને પણ આ પ્રકારનું સૂચન કહેવામાં આવે છે. અહીં કેળાની છાલ આપણને દૂર ખસી જવાનું સૂચન પૂરું પાડે છે. તો આ પ્રકારનું સૂચન પૂર્વ અનુભવ ઉપર રચાયેલું હોય છે, જેને આપણે વિચારજન્ય સૂચન તરીકે ઓળખાવી શકીએ. વિચારજન્ય ક્રિયા સૂચન સહેલાઈથી અસભાન અનુકરણમાં ભળી જાય છે. દાખલા તરીકે કોઈને ઊંચો કૂદકો મારતો જોઈ અને જોનાર પણ પોતાનો પગ કૂદકો મારવાની માફક એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકે છે. તો આવા પ્રસંગમાં વર્ણનની દ્રષ્ટિએ સૂચન અને અસભાન અનુકરણ એકબીજામાં ભળી જાય છે. બંને વચ્ચેનો ભેદ અદૃશ્ય થઈ જાય છે. તો એવા પ્રકારના સૂચનને વિચારજન્ય ક્રિયા સૂચન તરીકે ઓળખવામાં આવે છે કે જેમાં આપણે લોકો વિચારીએ છીએ, વિચાર કર્યા પછી એ સૂચનનો અમલ કરીએ છીએ ત્યારે તેવા સૂચનને વિચારજન્ય સૂચન તરીકે ઓળખાવી શકાય. ત્યારબાદ આવે છે પ્રતિષ્ઠા સૂચન. તો સૂચન અને સૂચનવસ્થા ઉપર પ્રતિષ્ઠિત વ્યક્તિ અને તેના વિધાનો મહત્વની અસર કરે છે. સમાજમાં જે કંઈ પ્રતિષ્ઠાનું તત્વ હોય તેની સાથે સંકળાયેલા સૂચનોને પ્રતિષ્ઠા સૂચન કહેવામાં આવે છે. દાખલા તરીકે અમુક વિદ્વાન એમ કહે છે કે ગીતા કે કુરાનમાં આમ કહ્યું છે. આમ કહીને અમુક જે સૂચન છે તે કરવામાં આવે ત્યારે તે પ્રતિષ્ઠા સૂચન બને છે. સૂચનમાં પ્રતિષ્ઠાનો ખ્યાલ જુદા જુદા સ્વરૂપે વ્યક્ત થાય છે. કેટલીક વખત તે કિંમતના રૂપમાં, સંખ્યાના રૂપમાં, વર્ગના રૂપમાં, વ્યક્તિના રૂપમાં, નિષ્ણાંતના રૂપમાં અને સમૂહના રૂપમાં વ્યક્ત થતો હોય છે. સંમોહનની ક્રિયામાં પ્રતિષ્ઠા મહત્વનો ભાગ ભજવે છે. જેના પર સંમોહન થતું હોય તે વ્યક્તિ સંમોહન કરનારને પ્રતિષ્ઠિત વ્યક્તિ સમજે છે. આથી તેના વિધાનો સ્વીકાર્ય બનતા હોય છે. જો કે પ્રતિષ્ઠા સૂચન હંમેશા અસર ઉપજાવતું નથી. તેની અસર યુ શેપ ક્યુબરી સ્વરૂપની હોય છે. એટલે કે પ્રતિષ્ઠા સૂચન પ્રત્યેનો પ્રતિભાવ સંપૂર્ણ સ્વીકારથી માંડીને સંપૂર્ણ અસ્વીકાર સુધીનો હોઈ શકે છે. તો આવા સૂચનને પ્રતિષ્ઠા સૂચન તરીકે ઓળખવામાં આવે છે કે જેમાં કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિના કહેવામાં આવેલા શબ્દોનું અનુકરણ જ્યારે આપણે લોકો કરીએ છીએ ત્યારે તેને પ્રતિષ્ઠા સૂચન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આવે છે સમૂહ સૂચન. તો સમૂહ સૂચન એ પ્રતિષ્ઠા સૂચનનો જ એક ભાગ છે. બધા આમ કરે છે, બધા લોકો આ વસ્તુનો ઉપયોગ કરે છે, લાખો નકલોનું વેચાણ ધરાવતું અમારું દૈનિક, આ બધા જે છે તે સમૂહ સૂચનના દ્રષ્ટાંતો છે. નિષ્ણાંતના અભિપ્રાય કરતા બહુમતી અભિપ્રાય વધુ અસરકારક હોય છે. ખાસ કરીને લોકશાહી સમાજમાં બહુમતી અભિપ્રાય વધુ અસર ઉપજાવે છે. પરંતુ જે સમાજમાં બહુમતી અભિપ્રાય કરતાં નિષ્ણાંતના અભિપ્રાયને વધુ સ્વીકૃતિ મળતી હોય છે ત્યાં તેનાથી વિરુદ્ધની ઘટના જોવા મળે છે. તો આ રીતના આપણને સમૂહ સૂચન પણ સૂચનના પ્રકાર તરીકે જોવા મળતું હોય છે, જેમાં પ્રતિષ્ઠા સૂચનનો જે એક ભાગ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છેલ્લું આવે છે સ્વસૂચન. તો સૂચન હંમેશા બહારથી જ આવે તેવું નથી, તે વ્યક્તિની અંદરથી પણ ઉદ્ભવતું હોય છે. એટલે કે વ્યક્તિ પોતે જ પોતાના માટે સૂચન કરતી હોય એવું પણ બને છે. વ્યક્તિ ઘણી વખત પોતાની સાથે વાત કરે છે, પોતાની જાતને ઠપકો આપે છે, સલાહ આપે છે, ત્યારે આ પ્રકારનું સૂચન જોવા મળે છે. દાખલા તરીકે આપણે એમ કહીએ, હું હોશિયાર વિદ્યાર્થી, મારાથી ચોરી ન થાય. તો આવું જે સૂચન છે તે સ્વસૂચન તરીકે ઓળખવામાં આવે છે. સ્વસૂચન પ્રચલિત કરનાર
કોવ નામનો ફ્રેન્ચ મનોવિજ્ઞાની હતો. તેના દર્દીઓને રોજ રટણ કરવા માટે તેણે એક વિધાન આપ્યું. દરેક રીતે દિન પ્રતિદિન હું વધુ ને વધુ સાજો થતો જાઉં છું. દર્દીઓ આ સૂચન જાતે જ બોલતા, રટણ કરતા અને અંતે દર્દમાંથી મુક્ત થતા હતા હોવાનો અનુભવ કરતા. જોયું એટલે સ્વસૂચનનો કેટલો બધો પ્રભાવ છે. આપણે આપણી પોતાની જાતને જ સૂચન કરી રાખીએ તો કદાચ આપણી અંદર રહેલી જે નેગેટિવિટી છે તેને આપણે દૂર કરી અને એ નેગેટિવિટીને પોઝિટિવિટીમાં પરિવર્તિત કરી શકીએ છીએ. જો કે આ દ્રષ્ટાંતમાં સૂચન બહારથી આવેલું જણાય છે, પરંતુ દર્દીઓ આ વિધાનનું રટણ કરતા રહેવાને લીધે સમય જતાં તે દર્દીમાં આંતરીકૃત તે દ્રઢ બની જાય છે અને સ્વસૂચનનું રૂપ ધારણ કરે છે. સંમોહનમાં શરૂઆતમાં પ્રતિષ્ઠા સૂચન હોય છે, પરંતુ અંતે સ્વસૂચન બની જાય છે. સૂચનની અસર બધી વ્યક્તિઓ ઉપર સમાન સ્વરૂપની થતી નથી. અહીં નોંધવું આવશ્યક છે કે સૂચન એ કોઈ વિશિષ્ટ અને સ્વતંત્ર ક્રિયાતંત્ર નથી, પરંતુ તે તાદાત્મ્ય સાથે ગાઢ રીતે સંકળાયેલું હોય છે. એ જ રીતના સૂચન એ વ્યક્તિત્વનું કોઈ સામાન્ય લક્ષણ પણ નથી. આમ છતાં યંગ નામના જે વિદ્વાન છે તે લખે છે કે લોકો સૂચનના સ્વીકારની તત્પરતાની બાબતમાં એકબીજાથી જુદા પડે છે. એટલે કે અમુક ખાસ પ્રકારના વ્યક્તિત્વ લક્ષણ સાથે સૂચનનો સહસંબંધ હોવાની શક્યતા છે. અનુકરણની જેમ સૂચન પણ વર્ણનાત્મક ખ્યાલ છે, ખુલાસારૂપ ખ્યાલ નથી. અંતમાં સૂચનના સ્વીકાર અને તેને અનુસરવાની તત્પરતાના પૂર્વ નિર્ધારણમાં સંસ્કૃતિ મહત્વનો ભાગ ભજવતી આપણને જોવા મળે છે. તો આ થયા સૂચનના જે પ્રકાર છે તે પ્રત્યક્ષ સૂચન, પરોક્ષ સૂચન, હકારાત્મક સૂચન, નકારાત્મક સૂચન, વિચારજન્ય ક્રિયા સૂચન, પ્રતિષ્ઠા સૂચન, સમૂહ સૂચન અને સ્વસૂચન. તો આટલા જે પ્રકારો છે તે પ્રકારો આપણને સૂચન ક્રિયાની અંદર જોવા મળે છે. તો તમારે આજે આ મુદ્દો છે તે તૈયાર કરવાનો છે. સૂચનનો અર્થ આપી અને સૂચનના પ્રકારોની ચર્ચા કરો. આ મુદ્દો, આ પ્રશ્ન તૈયાર કરી લખી લેજો. હવે પછીના વિડીયોમાં આપણે આ સૂચનનો જે છેલ્લો મુદ્દો છે, સૂચનનું મહત્વ, તેની સાથે મળીશું. થેન્ક યુ.